આજે આપણે બનાવશું દહીંની તીખારી કાઠિયાવાડી. દહીંની તીખારી બનાવવા માટે એક વાસણમાં અથવા એક કઢાઈમાં આપણે થોડું તેલ લઈશું. તેમાં એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, એક ચપટી હિંગ, એક ચમચી લાલ મરચું અને લસણની ખાંડીને બનાવેલી ચટણી નાખીને તેને આપણે ગેસ પર મૂકીશું. ત્યારબાદ ગેસને ધીમા તાપે રાખીને નાખેલા મસાલા મિક્સ કરીશું. તેમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું. હું સિંધો મીઠું વાપરું છું એટલે મીઠાનું પ્રમાણ થોડું વધારે દેખાશે, કારણ કે સિંધો મીઠાની ખારાશ થોડી ઓછી હોય છે, જેના કારણે મીઠું વધારે નાખવું પડે છે. હવે આપણે બધા મસાલાને મિક્સ કરીશું. બધા મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ થોડો વધારીશું, જેથી બધા મસાલા એકરસ થઈ જાય. તમે જોઈ શકો છો કે આપણા બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈને એકરસ થઈ ગયા છે. હવે આપણે તેમાં દહીં નાખીશું. દહીં આપણે વધારે ખાટું પણ ન હોય અને એકદમ મોળું પણ ન હોય તેવું લઈશું, જેથી બધા મસાલા મિક્સ થયા બાદ પણ તેનો સ્વાદ એકદમ સરસ આવે. હવે દહીં અને મસાલા બરાબર મિક્સ કર્યા બાદ આપણે ગેસ બંધ કરીશું. હવે આપણી કાઠિયાવાડી દહીં તીખારી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. આને તમે ભાખરી, રોટલી અને રોટલા સાથે પણ ખાઈ શકો છો, અને સૌરાષ્ટ્રના લોકો આ કાઠિયાવાડી દહીંની તીખારીને ખૂબ જ પસંદ કરે છે. તો તમે પણ એકવાર આ તીખારી ઘરે બનાવીને ટ્રાય કરજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.